स्वामीनारायण। गुड मॉर्निंग स्टूडेंट्स। आज आप पुष्पसंत पंचदेव में जे देवों विषे जोवाना छे, तो आज आप शिव विषे जोवाना छे। तो बाळकों, शंकर भगवान विषे तो तमे बधा जाणो छो। तो शिव वैदिक साहित्य में शिव ने कुदरती अने रोगजन्य उत्पातोना सर्जक देव कह्या छे। शिव ने केवा देव कह्या छे? तो वैदिक साहित्य में शंकर भगवान कुदरती अने रोगजन्य उत्पादो एटले के तेना निवारणना देवो कहेवामां आव्या छे। वर्तमान सृष्टिना आदिकाळमां ब्रह्माजीए सर्वप्रथम मानसिक सृष्टि रची। वर्तमानी सृष्टिमां आदिकाळमां ब्रह्माजीए सर्वप्रथम कोनी सृष्टि रची? तो मानसिक सृष्टि, जेमां प्रथम चार सनकादिको प्रगट थया। केटला सनकादिको प्रगट थया? चार। ब्रह्माजीए चारे ने सृष्टिनी वृद्धि करवानी आज्ञा करी। ए चारे चार ने ब्रह्माजीए शूँ कीधुँ? कि तमारे सृष्टिनी वृद्धि करवानी। परंतु तेओए ना पाड़ता ब्रह्माजीने क्रोध चढ़्यो। पण तेमणे ना पाड़ी कि अमे सृष्टिनी वृद्धि ना करीशुं। एटले ब्रह्माजीने क्रोध एटले गुस्सो आवी गयो। क्रोधना कारणे ब्रह्माने भ्रुकुटीमांथी एक कुमार प्रगट्यो। क्रोध करो गुस्सो आवी गयो ब्रह्माजीने, एटले ब्रह्माजीने भ्रुकुटीमांथी एक कुमार प्रगट थयो। जन्मतानी साथे ते रड़वा मांड्यो। रोवाना कारणे तेनुं नाम पड्युं रुद्र। शिव, भव, काल, वामदेव वगैरे अग्यार रुद्रना रूप छे। ते बाळक जन्म्यो अने जन्मतानी साथे रड़वा लाग्यो, એટલે તેનું નામ શું પડ્યું? તો રુદ્ર। શિવ, ભવ, કાલ, વામદેવ વગેરે અગિયાર રુદ્રના રૂપ છે। શિવજી 12 જ્યોતિર્લિંગ રૂપે પણ પ્રગટ થયા હતા। કેટલા જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થયા? તો 12 જ્યોતિર્લિંગ। તેથી તેઓ અજન્મ પણ કહેવાય છે। તેમનું રૂપ સૌમ્ય અને ભયંકર પણ છે। જ્યારે શંકર ભગવાન શાંત હોય ત્યારે બહુ શાંત, પણ જ્યારે ગુસ્સામાં આવે ત્યારે કોઈના કાબૂમાં ન આવે। શરીર પર ભભૂત લગાવનારા, જટામાં ગંગાજીને ધરનારા, વ્યાદ્ર ચર્મ ધરનારા, ત્રિશુલધારી કૈલાસમાં નિવાસ કરનારા, ક્યાં નિવાસ કરે? કૈલાસમાં। શરીરે ભભૂત લગાવી શમશાનવાસમાં જેમને પ્રિય છે, ક્યાં રહે? તો શમશાનમાં। અને નંદી જેમનું વાહન છે, શંકર ભગવાન વાહન કોઈ છે તો નંદી, એવા પાર્વતીપતિ મહેશ બહુ જલ્દી પ્રસન્ન થનારા દેવ છે। પાર્વતીના પતિ મહેશ, શંકર ભગવાનનું બીજું નામ મહેશ પણ છે, તે તરત પ્રસન્ન થનારા છે। દક્ષ પ્રજાપતિની પુત્રી સતીના શિવ સાથે લગ્ન થયા। કોની સાથે લગ્ન થયા? દક્ષ પ્રજાપતિની પુત્રી સતી એટલે પાર્વતી માતા, જેના લગ્ન શિવ સાથે થયા। પરંતુ એ જન્મમાં અહંકારી દક્ષ પ્રજાપતિએ યજ્ઞમાંથી શિવજીનું સ્થાન કાઢી નાખ્યું। એવા દક્ષ અહંકારી હતો એટલે એમણે યજ્ઞમાંથી શિવજીનું નામ કાઢી નાખ્યું, જેના કારણે સતીએ યજ્ઞ સ્થળમાં જ દેહ ત્યાગ કર્યો હતો। એટલે પાર્વતી માતાએ તે જ યજ્ઞમાં પોતાનો દેહ ત્યાગ કર્યો। બીજા જન્મમાં આ દેવી હિમાલયથી પાર્વતી રૂપે જન્મ્યા। બીજા જન્મમાં હિમાલયમાંથી ક્યાં જન્મ્યા? પાર્વતી રૂપે। નારદજીના ઉપદેશથી પાર્વતીએ શંકરને મેળવવા કઠોર તપ કર્યું। શંકર ભગવાનને મેળવવા પાર્વતી માતાએ કઠોરમાંથી કઠોર તપ કર્યું। એ સમયે તારક નામના અસુરે ચઢાઈ કરીને સ્વર્ગ પડાવી લીધો હતો। તેને બ્રહ્મા પાસેથી વરદાન મેળવ્યું હતું કે કેવળ શિવપુત્ર જ મારો વધ કરી શકે। શું અસુરો? તારક નામનો અસુર હતો, એણે ચઢાઈ કરીને સ્વર્ગને પડાવી લીધું અને બ્રહ્મા પાસેથી વરદાન મેળવી લીધું કે શિવપુત્ર જ મારો વધ કરી શકશે। પણ શંકર વિવાહ કરે તો જ આ શક્ય બને। શંકર ભગવાન વિવાહ કરે તો એનો છોકરો થાય અને તો તેનો વધ થાય। તેથી દેવોએ શંકરને તપસ્યામાંથી પાડવા કામદેવને મોકલ્યા। કામદેવે શિવજીને લલચાવવા સુંદર પ્રાકૃતિક સૌંદર્ય ઊભું કરી દીધું। સમાધિમાં ખલેલ પહોંચતા શિવજીનું ત્રીજું નેત્ર ઉંઘળ્યું અને કામદેવ બળી ગયા। શિવજીએ તપસ્યા કરતા પાર્વતીને પાણી ગ્રહણ કર્યું। તેમને ત્યાં પ્રથમ પુત્રનો જન્મ થયો। પ્રથમ પુત્રનો જન્મ થયો કાર્તિક સ્વામી કાર્તિકે લડાઈમાં તારકાસુરને માર્યો। તારકાસુરને કોણે માર્યો? તો કાર્તિકે। પાર્વતીની ભક્તિથી પ્રસન્ન થઈને શિવજીએ તેમને પોતાના અડધા શરીરમાં સ્થાન આપ્યું। પાર્વતીની ભક્તિ જોઈને શિવજીએ પાર્વતી માતાને પોતાના અર્ધા શરીરમાં સ્થાન આપ્યું। ત્યારથી તેઓ અર્ધનારેશ્વર કહેવાય। શંકર ભગવાને શું કહેવાય? અર્ધનારેશ્વર। દેવો અને અસુરોએ સાથે મળીને સમુદ્ર મંથન કર્યું। એમાં પ્રથમ કાલકૂટ ઝેર નીકળ્યું। સમુદ્ર મંથન કર્યું તેમાં પ્રથમ શું નીકળ્યું? તો કાલકૂટ। એ ઝેરની હવાથી દેવો, અસુરો, મનુષ્ય વગેરે દાઝવા માંડ્યા। એની હવા નીકળવાથી જ લોકો દાઝી જવા માંડ્યા। દેવોની વિનંતીથી દયાળુ ભોળાના તરત જ કાલકૂટ ઝેર પી ગયા। લોકોની સેવા કરવાથી દેવોને બચાવવા માટે આ ઝેર શિવજીએ પી લીધું।
અને તેને કંઠમાં સૂકવી નાખ્યું અને પોતાના કંઠમાં સૂકવી નાખ્યું, જેના લીધે કંઠ નીલો થઈ ગયો. એટલે આપણે હજી બી જોઈએ તો શંકર ભગવાનનો કંઠ નીલો દેખાય આપણને, તેથી તેઓ નીલકંઠ કહેવાયા. આ નાના પરથી શંકર ભગવાનનું શું નામ પડ્યું? નીલકંઠ. ત્યારથી સમાજમાં કહેવાય છે કે ઝેર જેવા કડવા ઘૂંટડા પચાવે તેને મહાદેવ કહેવાય, ઝેર જેવું ઝેર પીવડાય તેને શું કહેવાય? મહાદેવ. ઝેરની ગરમી દૂર કરવા સમુદ્રમાંથી ઉત્પન્ન થયેલો ચંદ્ર શિવજીએ મસ્તકે ધર્યો. ચંદ્ર ક્યાં ધર્યો? મસ્તકે, જેથી ઠંડક રહે, તેથી તેઓ ચંદ્રેશ્વર કહેવાય. શંકર ભગવાનને ચંદ્રેશ્વર પણ કહેવાય છે. પ્રાચીન કાળથી આપણા દેશમાં શિવ ઉપાસના થતી આવી છે. શિવ મહિમાની વાતો વેદ પુરાણમાં આદિમાં વર્ણવાય છે. લિંગ પૂજા એ શક્તિ અને શક્તિમાનનું પ્રતીક છે. પ્રાચીન કાળે વર્ષોથી શિવ ઉપાસના થતી આવી છે. શિવનો મહિમા ગાવામાં આવ્યો છે. ભગવાન શંકર સર્વ વિદ્યાઓનો આચાર્ય ગણાય છે. સર્વ વિદ્યાનો આચાર્ય કોણ ગણાય છે? તો શંકર ભગવાન. સંસ્કૃત વ્યાકરણનું સર્જન તથા સંગીતનું સર્જન તેમના ડમરૂમાંથી થયું હતું. સંગીતનું સર્જન ક્યાંથી થયું? સંસ્કૃતમાં વ્યાકરણ અને સંગીતનું સર્જન ક્યાંથી થયું? તો શંકર ભગવાનના ડમરૂમાંથી. આયુર્વેદ અને ધનુર્વેદનું જ્ઞાન પણ તેઓ પાસેથી માનવને મળ્યું હતું. શિવ અને નારાયણ વચ્ચે પરમ એકે છે, તેથી હરિહર તરીકે તેઓ પૂજાય છે. ભગવાન વિષ્ણુ તપસ્વીઓના રક્ષક તો ભગવાન શિવ યજ્ઞભાગને જમનારા છે. યજ્ઞ અને તપ આ બે શબ્દમાં સંપૂર્ણ હિન્દુ સંસ્કૃતિ સમાઈ જાય છે. કયા બે શબ્દમાં હિન્દુ સંસ્કૃતિ સમાઈ જાય? તો યજ્ઞ અને તપ. તો બાળકો, શંકર ભગવાન વિશે આપણી આ કથા પૂર્ણ થાય છે. જય સ્વામિનારાયણ.